नमस्कार मित्रों, हूँ कौतुक शाह आशीर्वाद क्लासेस हस्तेश्वर साइंस स्कूल। आज આપણે 11 સાયન્સનો જે બેઝિક લેક્ચર છે એની વાત કરીશું। તો આજે આપણે વાત કરી રહ્યા છીએ આલ્કાઇનની। તો મિત્રો, તમારી પાસે જે આલ્કાઇન છે તો આલ્કાઇનનું સામાન્ય સૂત્ર શું થાય મિત્રો? તમને ખબર હોવી જોઈએ। આલ્કાઇનનું સામાન્ય સૂત્ર શું છે? CnH2n -2। અને જ્યાં n બરાબર કોની સંખ્યા આપણને ખબર જ હોય છે કે n બરાબર કોની સંખ્યા? કાર્બનની સંખ્યા। બીજી વસ્તુ કે આલ્કાઇનમાં જે પ્રત્યય છે પ્રત્યય કયો લાગતો હોય છે? આયન। કયો પ્રત્યય લાગતો હોય છે? આયન। ખાસ ધ્યાન રાખશો, ફર્સ્ટ નંબર આપણે વાત કર્યા છે। હવે બીજી વસ્તુ કે આલ્કાઇનમાં મેન શું હશે? ખાસ ધ્યાન રાખશો કે આલ્કાઇનમાં કાર્બન કાર્બન કેટલા બંધ હશે? કાર્બન કાર્બન કેટલા બંધ હશે? 3 બંધ હશે। ખાસ ધ્યાન રાખશો આલ્કાઇનમાં કાર્બન કાર્બન વચ્ચે કેટલા બંધ હશે? ખાસ ધ્યાન રાખશો 3 બંધ। અને તમે જ્યારે આ સૂત્ર વાપરશો ત્યારે 3 બંધ એક જ વાર તમે યુઝ કરી શકશો। તો ફર્સ્ટ નંબર તમારી પાસે। અને બીજી વસ્તુ કે આલ્કાઇનમાં મિનિમમ કેટલા કાર્બનની જરૂરિયાત પડશે? 2 કાર્બનની જરૂરિયાત પડશે। હવે આપણે ફર્સ્ટ નંબર વાત કરી રાખીએ છીએ કે n બરાબર 1। ધારો કે n બરાબર તમે 1 મૂકો, 1 મૂકશો તો શું થશે કે C1 અને અહીંયા કેટલા થશે? H2 * 1 - 2 એટલે C1H2 - 2 એટલે સૂત્ર શું થશે? C1H0। એટલે આ સૂત્ર કોઈ દિવસ શક્ય ના બને। બીજી વસ્તુ કે આલ્કાઇન માટે મિનિમમ કેટલા કાર્બનની જરૂરિયાત છે? 2 કાર્બનની જરૂરિયાત છે મિત્રો, ખાસ ધ્યાન રાખશો। સેકન્ડ વસ્તુ આપણે વાત કરીએ છીએ મિત્રો કે n બરાબર 2 માટે। તો n બરાબર 2 છે એટલે સૂત્ર શું લખાશે? સૂત્રમાં C2 2 * 2 4 - 2 એટલે 4 - 2 એટલે કેટલા થશે? 2। તો અહીંયા લખાશે શું? C2H2। તો C2H2 છે એટલે શું લખાશે? કાર્બન કાર્બન વચ્ચે કેટલા બંધ લખાશે? 3। અને અહીંયા કાર્બનના કેટલા બંધ? 1 2 3 અને એ ચોથો હાઇડ્રોજન અને ચોથો હાઇડ્રોજન। તો આને શું કહેવાશે? 2 કાર્બન છે ઇથેન, અને ઇથેન પરથી કયો પ્રત્યય લાગશે? આયન। તો આને શું કહેવાશે? ઇથાઇન। અને ઇથાઇનનું બીજું નામ છે એસિટિલિન। શું નામ છે બીજું? એસિટિલિન। ખાસ ધ્યાન રાખશો ઇથાઇનનું બીજું નામ શું છે? એસિટિલિન। નેક્સ્ટ વાત કરીએ છીએ, નેક્સ્ટ તારી પાસે મિત્રો વાત કરી રહ્યા છે કે n બરાબર 3 માટે વાત કરશું। તો n બરાબર 3 માટે મિત્રો આપણે જે વાત કરી રહ્યા છે તો n બરાબર 3 એટલે શું લખાશે? સૂત્ર શું છે? તો હવે સૂત્ર શું છે? 2 * 3 3 × 6 - 2 એટલે 4 લખાશે। તો શું લખાશે? C3H4 લખાશે। અને C3H4 એટલે તમે શું કહો છો? 3 કાર્બન છે અને આલ્કાઇન છે એટલે શું લખાશે? પ્રોપાઇન। શું લખાશે? અને પ્રોપાઇન। ખ્યાલ આવી ગયો કે ના આવ્યો? ક્લિયર? તો હવે પ્રોપાઇન છે। તો હવે તમારી પાસે આની 3 શક્યતા। હવે આની શક્યતા આપણે લખીએ છીએ 1 2 સોરી અહીંયા 3 કાર્બન લખી રહ્યા છે, એની પહેલી શક્યતા લખી છે, અહીં ટોટલ 2 શક્યતા છે। તો આની જે પહેલી શક્યતા છે અને એક બીજી શક્યતા છે, 2 લખશું। તો પહેલી શક્યતામાં હું શું કરીશ? આ 3 બંધ છે અહીંયા મૂકીશ અને અહીંયા હું શું મૂકીશ? સિંગલ બંધ। હવે હું શું કરું? 3 કાર્બન મૂકું છું। બીજી શક્યતામાં હું શું કરીશ કે આ 3 બંધ છે અહીં મૂકીશ અને સિંગલ બંધ ક્યાં મૂકીશ? અહીંયા। ખ્યાલ આવી ગયો કે નહીં મિત્રો? અહીં તમે દેખો કેટલા બંધ છે? 3। તો આ કાર્બનના 3 બંધ છે, બાકી કેટલા હોય? એક જ હાઇડ્રોજન। તો અહીંયા શું લખાશે? હાઇડ્રોજન। અહીં કેટલા? 3 ને 1 4 એટલે કશું નહીં લખાય। અહીં એક જ બંધ છે એટલે બાકી કેટલા રહ્યા? 3। તો અહીંયા શું લખાશે? Ca3। અહીં 1 છે તો બાકી કેટલા રહ્યા? 3 Ca3। અહીં કેટલા થઈ ગયા? 3 ને 1 4 એટલે પતી ગયું। અને આ કાર્બન છે એની પાસે 3 છે તો હવે કેટલા બાકી રહ્યા? 1 જ। તો અહીંયા શું લખાશે? CH। તો અહીંયા 3 કાર્બન છે એટલે તમે લખશો તો શું લખાશે? અને પ્રોપાઇન તો લખાશે મિત્રો। તમારે શું લખાશે? પ્રોપાઇન લખાશે। પણ તમે દેખો 3 બંધ તમને ક્યાંથી નજીક પડે છે? ખાસ ધ્યાન રાખશો તો 3 બંધ ક્યાંથી નજીક દેખાય છે? અહીંથી દેખાય છે કે અહીંથી દેખાય છે? મને તો અહીંથી નથી દેખાતા, અહીંથી જ દેખાય છે। તો અહીંયા 1 અને 2, તો 1 અને 2માં નાનું કોણ કહેવાશે? આને શું લખાશે? 1 પ્રોપાઇન। બીજી વસ્તુ કે મેં તમને મિત્રો જે વાત કરી કે આ સૂત્રને આધીન તમે ત્રિબંધ કેટલી વાર યુઝ કરી શકશો? એક જ વાર। ખ્યાલ આવી ગયો કે નહીં? સેમ વસ્તુ તમે અહીંથી દેખો, અહીંથી નજીક પડે છે કે અહીંથી નજીક પડે છે? અહીંથી નજીક પડે છે। તો અહીંયા શું લખે? 1 2 3। તો 1 2 3 માં 1 અને 2 માં કોણ? 1। તો અહીંયા શું લખશે? 1 પ્રોપાઇન। ખ્યાલ આવી ગયો કે નહીં? ક્લિયર મિત્રો? હવે આપણે વાત કરીએ છીએ n બરાબર 4 માટે મિત્રો તમે જાતે કરજો। હવે હું ખાલી n બરાબર 5 માટે કરી આપું છું, બાકીના બધા તમે જાતે કરશો। તો હવે આપણે વાત કરી રહ્યા છે નેક્સ્ટ 4 નંબર વાત કરી રહ્યો છું। n બરાબર 4 માટે મિત્રો તમે જાતે કરશો। n બરાબર 5 માટે હું કરી રહ્યો છું। તો n બરાબર 5 છે તો અહીંયા શું લખાશે? C5। સૂત્ર શું છે મારી પાસે? સૂત્ર શું છે મારી પાસે? ખાસ ધ્યાન રાખશો
सूत्र શું છે 5 દુ 10 ઓછા 2 તો શું લખાશે C5H8 અહીંયા શું પેન્ટીન અને શું લખાશે પેન્ટાઇન ખ્યાલ આવી ગયો કે ના ગયો ક્લિયર તો હવે આપણે આની અલગ અલગ શક્યતાની વાત કરીએ તો અહીંયા C5H8 છે એટલે હું પહેલી શક્યતાની વાત કરીશ અહીં પહેલી શક્યતા અહીંયા ટોટલ શક્યતા અલગ અલગ પ્રકારની શક્યતા પહેલા હું શું કહીશ કે આ 1 2 3 4 5 બીજી શક્યતા હું લખી રાખું છું નામ પછી લખીશ બીજી શક્યતા 1 2 3 4 5 ત્રીજી શક્યતા હું લખું છું 1 2 3 4 5 ચોથી શક્યતા હું લખી રાખું છું 1 2 3 4 5 ઓકે બીજી શક્યતાની પછી વાત કરીશું હું પહેલી શક્યતામાં 3 બંધ ક્યાં મૂકું છું તમે ધ્યાન રાખો 3 બંધ અહીં મૂકું છું બીજી શક્યતામાં 3 બંધ ક્યાં મૂકું છું અહીંયા ત્રીજી શક્યતામાં 3 બંધ ક્યાં મૂકું છું અહીંયા અને ચોથી શક્યતામાં જો 3 બંધ છે હું ક્યાં મૂકું છું અહીંયા ઓકે આની 4 શક્યતા તો હવે 3 બંધ અહીં મૂકીશ તો બધી જગ્યાએ શું મૂકી દઈશ સિંગલ બંધ મૂકી દઈશ ખ્યાલ આવી ગયો તો તમે ધ્યાન રાખશો કે અહીંયા કાર્બન 3 બંધ છે બાકી કેટલા રહ્યા એક તો અહીંયા શું લખાશે H આ કાર્બનના 1 2 3 4 કાર્બનના 4 બંધ જ હોય ખાસ ધ્યાન રાખશો તો અહીંયા કશું નહીં આવે આ કાર્બનના કેટલા બંધ છે આ કાર્બનના કેટલા બંધ છે 2 તો અહીંયા શું લખાશે CH2 આ કાર્બનના કેટલા બંધ છે 2 તો અહીંયા શું લખાશે CH2 અહીંયા કેટલા છે સિંગલ તો અહીંયા શું લખાશે CH3 હવે અહીંયા શું લખાશે સિંગલ બંધ ખ્યાલ આવી ગયો નહીં ગયો ક્લિયર કારણ શું છે કે તમે પેન્ટાઇન છે એટલે પેન્ટાઇન તમે સૂત્ર આ લખતા હો એટલે મેં વારે ઘડી કીધું તમે 3 બંધ કેટલી વાર લખી શકો છો એક જ વાર ખ્યાલ આવી ગયો કાં તો તમે 3 બંધ કેટલી વાર લખી શકો તમે મિત્રો એક જ વાર લખી શકો છો ખ્યાલ આવી ગયો નહીં ગયો ક્લિયર હવે અહીંયા એક જ છે તો અહીંયા શું લખાશે CH3 આ કાર્બન 3 ને 1 4 3 ને 1 4 હવે અહીંયા કેટલા છે 2 છે તો અહીંયા શું લખાશે CH2 અને અહીંયા શું લખાશે CH3 અહીંયા સિંગલ બંધ અહીંયા એક જ બંધ છે તો બાકી કેટલા રહે 3 તો અહીંયા શું લખાશે CH3 2 છે તો અહીંયા શું લખાશે CH2 અહીંયા 3 ને 4 છે 3 ને 4 એટલે કશું નહીં આવે અહીંયા એક છે એટલે શું લખાશે CH3 અહીંયા સિંગલ બંધ ઓકે અહીંયા સિંગલ બંધ છે એટલે અહીંયા શું લખાશે CH3 અહીંયા 2 છે એટલે શું લખાશે CH2 અહીંયા શું લખાશે CH2 અહીંયા શું લખાશે CH ઓકે હવે મિત્રો વાત રહી તમારી પાસે 3 બંધ તમને ક્યાંથી નજીક પડે છે તમે સિમ્પલ દેખાય છે કે તમને અહીંથી દેખાય છે કે અહીંથી દેખાય પેલી શક્યતા તમે અહીંથી જ દેખાય છે સિમ્પલ વસ્તુ અહીંથી લખતો નથી તો અહીંયા 1 અને 2 છે 1 અને 2 માં નાનું કોણ 1 2 3 4 5 થાય ને 5 કાર્બન 3 બંધ છે શું લખાશે આપણને પેન્ટાઇન લખાશે પણ 1 અને 2 માં નાનું કોણ 1 તો આને શું લખાશે 1 પેન્ટાઇન ખ્યાલ આવી ગયો કે આ શક્યતા મિત્રો ખોટી છે હવે તમે દેખો કે તમે અહીંથી જાઓ તમે ત્રિબંધ તમને ક્યાંથી નજીક પડે છે અહીંથી નજીક પડે છે કે અહીંથી નજીક પડે છે અહીંથી દેખાય છે અહીંથી 1 2 3 આવે જ્યારે અહીંથી 1 2 એટલે અહીંથી નજીક પડે આપણે અહીંથી જઈશું 1 2 3 4 5 પણ 2 અને 3 ની વચ્ચે નાનું કોણ 2 5 કાર્બન છે 3 બંધ છે એટલે શું લખાશે 2 પેન્ટાઇન ખ્યાલ આવી ગયો નહીં ગયો ક્લિયર મિત્રો હવે તમે દેખો હવે આ એક શક્યતા છે હવે તમે દેખો ત્રિબંધ અહીંથી નજીક પડે છે કે અહીંથી નજીક પડે છે તો અહીંયા શું કહેવાશે 1 2 3 તો 2 અને 3 માં કોણ 2 તો આને શું લખાશે 5 કાર્બન છે તો આને શું લખાશે 2 પેન્ટાઇન હવે તમે દેખો અહીંથી નજીક પડે છે કે અહીંથી નજીક પડે છે અહીંથી તો અહીંયા શું લખાશે 1 2 3 4 5 તો 1 2 માં નાનું કોણ 1 3 બંધ છે 5 કાર્બન છે શું લખાશે 1 પેન્ટાઇન ખ્યાલ આવી ગયો નહીં ગયો ક્લિયર મિત્રો એટલે મિત્રો આ એકદમ ઇઝી છે તમને આના સિવાયના તમે એક્ઝામ્પલ તમે લખી શકો છો ને કોમેન્ટ બોક્સમાં તમે એને સમજાય તમે લખી શકશો કાં તો તમે તમારી જાતે ડિસ્ક્રાઇબ પણ કરી શકો છો મિત્રો બહુ ઇઝી છે જો તમને મિત્રો મારો વિડીયો ગમ્યો હોય તો તમે તેને લાઈક સબસ્ક્રાઇબ અને તમારા ફ્રેન્ડ્સને ફોરવર્ડ કરી શકો છો થેન્ક્સ ફોર વોચિંગ